નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના નિબંધનો ટોપિક છે ઉનાળાનો બપોર અથવા ગ્રીષ્મનો મધ્યાહન અથવા વૈશાખી વાયરા વાયા અથવા બળબળતા જામ્યા બપોર। હાલની ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષા લેખિત થઈ ગયેલ છે। તેમાં ગુજરાતી વિષયમાં અવારનવાર નિબંધો પૂછાય છે। તમે ઉચ્ચ ગુણવત્તાવાળા નિબંધ તૈયાર કરી શકો એટલે કે લખી શકો તેના માટે આપણે ઘણા બધા નિબંધ લેખનના વિડીયો બનાવ્યા પણ છે અને ઘણા બધા બનાવવાના છીએ। ચાલો ચાલુ કરીએ આજનો ટોપિક ઉનાળાનો બપોર, ગ્રીષ્મનો મધ્યાહન, વૈશાખી વાયરા વાયા, બળબળતા જામ્યા બપોર। નિબંધ લેખનમાં આપણે 6 પેરેગ્રાફ લખશું। પહેલો પેરેગ્રાફ આપણે ઉનાળાના બપોરનો વૈભવ વિશે લખવાના છીએ। ત્યારબાદ બપોરે વ્યાયેલી નિર્જનતા વિશે લખવાના છીએ। ત્યારબાદ પશુ પક્ષીઓ પર અસર વિશે લખવાના છીએ। ત્યારબાદ માણસો પર અસર, ત્યારબાદ ઉનાળાના લાભો વિશે લખવાના છીએ અને ત્યારબાદ ઉપસંહાર લખી અને નિબંધ લેખન પૂર્ણ કરવાના છીએ। નિબંધ લેખનમાં આપણે ઘણી બધી પંક્તિઓ, શેરો શાયરીઓ અથવા તો સુવિચારો લખતા હોઈએ છીએ જેથી આપણો નિબંધ ઉચ્ચ ગુણવત્તાવાળો સાબિત થાય। આવ્યો આવ્યો બળબળ થાતો, દેખ જોગી ઉનાળો, વા વૈશાખી પ્રબળ વહતા, ઉડતી અગન ઝાડો। શ્રી ઉમાશંકર જોશીએ આ કાવ્ય પંક્તિમાં ધોમ ધખતા ઉનાળાનું કાવ્યાત્મક વર્ણન કર્યું છે। ઉનાળાનો બપોર એ પ્રકૃતિનું એક રૌદ્ર સ્વરૂપ છે। ઉનાળાના બપોરે સૂર્ય ધગધગતા અગનગોળા જેવો હોય છે। તેમાંથી અગ્નિની શેરો છૂટતી હોય એવું લાગે છે। આકાશ એકદમ સ્વચ્છ અને સ્તબ્ધ થઈ ગયેલું હોય છે। કોઈક વાર આકાશમાં એકાદ શ્વેત વાદળી કે ચક્રાઓ લેતી સમરી દેખાય છે, પણ તે સિવાય આકાશમાં શૂન્યતા નજરે પડે છે। ઉનાળાના ધોમ ધકતા બપોર સમગ્ર વાતાવરણ ધગધગતી ભઠ્ઠી જેવું બની જાય છે। ગામડાના ભાગોળ ચોટા ગલીઓમાં શેરીઓ અને શહેરોના રાજમાર્ગો સુમસામ બની જાય છે। કામ સિવાય કોઈ પણ માણસ બહાર ફરકતો નથી। પશુ પક્ષીઓ છાયડાનો આશ્રય શોધે છે। ભેંસો તળાવના કાદવમાં પડી રહે છે તો ગાયો કોઈ ઘટાદાર વડલા કે લીમડાઓનો આશરો લે છે। કૂતરા અને ઘેટા બકરા પણ ખૂણે ખાચરે છાંયડો શોધીને લપાઈ જાય છે, જ્યારે રાણી પશુઓ બોડમાં કે વૃક્ષોની છાંયડામાં પડ્યા રહે છે। આમ ગ્રીષ્મની અસહ્ય ગરમીથી પ્રાણી માત્ર ત્રાહિમામ પોકારી ઉઠે છે। ગ્રીષ્મમાં તળાવો અને કૂવાઓ પર સુનકાર છવાઈ જાય છે। ખેતરો નિર્જન બની જાય છે। વાહન વ્યવહાર અને ધાંધલ ધમાલથી કાયમ ધમધમતા રહેતા શહેરો ઉનાળાના બપોરે નિષ્ક્રિય અને નીરવ થઈ જાય છે। સમગ્ર પ્રકૃતિ અને જીવન સૃષ્ટિ પર અસહ્ય ઉકળાટનું મોજું ફરી વળે છે। આવા પ્રબળતા બપોરે લૂ લાગવાથી કેટલાય માણસો અને પશુ પંક્ષીઓ તરફડીને મૃત્યુ પામે છે। ધરતી પણ ઉના નિશ્વાસ નાખી રહી હોય એવું લાગે છે। આકાશમાંથી ઉગ્ર તાપ વરસી રહ્યો હોય ત્યારે મનુષ્યની અવદશાનો પાર રહેતો નથી। વૈશાખના બળબળતા બપોરે તે પોતાની પ્રવૃત્તિઓ થંભાવી દે છે। વગડામાં ધનને ચરાવવા નીકળેલા ગોવાળિયાઓ વડ કે પીપળાના છાંયડામાં વિશ્રામ કરે છે। કેટલાક લોકો માથે ભીના પોતા મૂકે છે। બારી બારણા પર ખસની પટ્ટીઓ લટકાવવામાં આવે છે। શહેરોમાં લોકો વીજળીના પંખા, એર કુલર અને એર કન્ડિશન વગેરે ગરમી સામે રક્ષણ મેળવે છે। તાપ અને ઉકળાટથી બચવા માટે કેટલાક લોકો માથેરાન, મહાબળેશ્વર કે માઉન્ટ આબુ જેવા હવા ખાવાના સ્થળો એટલે કે હિલ સ્ટેશન પર જાય છે। તન અને મનને ટાઢ અપાવવા માટે લોકો ઠંડા પીણા તેમજ આઈસ્ક્રીમની મોજ માણે છે। ગ્રીષ્મ ઋતુને પોતાનું આગવું સૌંદર્ય પણ છે। ચારે બાજુ ગરમાડો
ગુલમહોર, કેસુરો, નીમ મંજરી અને આમ્ર મંજરી મહોરી ઉઠે છે. જાંબુ, કેરી, કલિંગર, શક્કરટેટી જેવા મધુર અને ઠંડા ફળો ગ્રીષ્મ ઋતુ પાસેથી આપણને મળતી ઉત્તમ બક્ષિસ છે. કાકા સાહેબ કાલલકર જેવા પ્રકૃતિ પ્રેમીએ ગ્રીષ્મના મધ્યાહનમાય રસ, સૌંદર્ય અને કાવ્યનું પ્રદર્શન કર્યું છે. ઋતુચક્રને નિયમિત ફરતું રાખવા માટે ગ્રીષ્મનું આગમન અનિવાર્ય છે. એજ્યુકેશનને લગતા આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક પણ કરજો, શેર પણ કરજો. ફરી પધારજો. જય હિન્દ, વંદે માતરમ, બાય, આવજો.